હેલો એવરીવન, હું એવું હોપ કરું છું કે બધા લોકોની મિડ એક્ઝામ ઘણી બધી સારી ગઈ છે. પેપર તો કમ્પેરેટિવલી ઘણું સહેલું કાઢ્યું હતું મેં, બટ ઘણા લોકોના પેપર જોવાથી એવું લાગ્યું કે અમુક લોકોને હાર્ડ પણ લાગી ગયું છે પેપર, ને ઘણા લોકોએ ઘણું સારું લખેલું છે. ના હવે આપણે સેકન્ડ ચેપ્ટર આપણે ના થોડાક ટોપિક બાકી છે. સો આપણે અત્યાર સુધી સેકન્ડ ચેપ્ટરમાં સેટલમેન્ટ ક્લાસ જોયું હતું, પછી પરમિસિબલ સેટલમેન્ટ પણ જોઈ લીધું છે, અવેલેબલ બેરિંગ કેપેસિટી પણ જોઈ લીધી છે. બેરિંગ કેપેસિટી ફ્રોમ ઇન સિટુ ટેસ્ટ એ હજી આપણે ટોપિક બાકી છે. ફેક્ટર અફેક્ટિંગ ધ બેરિંગ કેપેસિટી ઓફ રાફ્ટ મેડ ફાઉન્ડેશન એઝ પર કોડલ પ્રોવિઝન એ આપણે જોઈ ચૂક્યા છે. કોન્ટેક્ટ પ્રેશર આપણે હજી બાકી છે ને ફ્લોટિંગ ફાઉન્ડેશન એન્ડ ટાઈપ્સ ઓફ પેમેન્ટ એન્ડ ઇટ ડિઝાઇન. એટલે આપણે આ ટોપિક અને આ ટોપિક એમ ચાર ટોપિક આપણે હજી આ ચેપ્ટરમાં બાકી છે. તો આજે આપણે સૌ પ્રથમ આપણે ફ્લોટિંગ ફાઉન્ડેશનથી સ્ટાર્ટ કરશું. તો ફ્લોટિંગ ફાઉન્ડેશન એટલે શું? થોડુંક આપણને એમ થાય કે આ ફ્લોટિંગ એટલે શું, તરતું ફાઉન્ડેશન? બટ એવું નથી. હવે કોઈ આપણે સ્ટ્રક્ચર છે, ઓકે, લાઈક આ એક આખું સ્ટ્રક્ચર છે, એનો વેઇટ કોઈ ડબલ્યુ છે, એનો ડબલ્યુ કંઈક વેઇટ છે. કોઈ જે જગ્યાએ આપણે ઊભું કરવાનું છે તે જગ્યા ઉપર સોઇલ આપણે એસ્કેવેટ કરશે, ત્યારે એ સોઇલનો આપણે ઢગલો કરશું, એ ઢગલાનો વજન આપણે ડબલ્યુ જેટલો થઈ જાય ને પછી આપણે સ્ટ્રક્ચરની આ કોલમ ને બ્રેસિંગ મૂકીને આખું સ્ટ્રક્ચર આપણે ઊભું કરીએ તો એને કહેવાય છે ફ્લોટિંગ ફાઉન્ડેશન. સો એસ્કેવેશનનો વેઇટ ઇઝ ઇક્વલ ટુ ટોટલ લોડ ઓફ ધ સ્ટ્રક્ચર. નાવ આપણે એની થોડીક આ થિયરી, આ બેઝિક હતું, મેં તમને કીધું એ કે ભાઈ જે તમારે એસ્કેવેશન કરો છો એ સોઇલનો લોડ ઇઝ ઇક્વલ ટુ તમારો ટોટલ સ્ટ્રક્ચરનો લોડ થઈ જાય તો એ વસ્તુને આપણે ફ્લોટિંગ ફાઉન્ડેશન કહીએ છીએ. નાવ આપણે એને થોડીક આ થિયરી જોઈ લઈએ. A floating foundation of the building is defined as the foundation in which the weight of the building is approximately equal to the full weight of the soil and water removed from the site of the બિલ્ડિંગ. ટૂંકમાં વોટર અને સોઇલનો જે કંઈ બી વેઇટ થાય છે ઇઝ ઇક્વલ ટુ ટોટલ વેઇટ ઓફ ધ બિલ્ડિંગ થાય. તો એ જગ્યાએ તમે જે ઊભું કરો છો સ્ટ્રક્ચર, ત્યાં જે ફાઉન્ડેશન કર્યો છો તેને આપણે ફ્લોટિંગ ફાઉન્ડેશન કહેવામાં આવે છે. સિન્સ ધ વોટર લેવલ હેઝ no change, the natural pressure and the effective pressure are therefore unchanged. Since settlement are caused by the increase in effective vertical pressure, the building is figure would not settle at all. ટૂંકમાં ફિગરમાં જે બિલ્ડિંગ આવે એ કાંઈ સેટલ નહીં થાય, મેક્સિમમ સેટલ આ થઈ ગયું, આની નીચે આ સેટલ કાંઈ થાય નહીં. Net pressure on a foundation Q is equal to Q upon A minus gamma dF. For zero pressure below mat, Q is equal to 0, gamma dF is equal to Q upon A, dF is equal to Q upon A gamma. ના એક વિડીયો છે યુટ્યુબ પરનો જ છે, જેમાં એનિમેશન થ્રુ તમને સારો ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતે એનું સેટલમેન્ટ થાય છે, એ એમાં એક્સપ્લેન કરેલું છે, તો આપણે એ જોશું. Hi all, here you can see an excavation that is going to be a floating foundation. So, what is a floating foundation? Let's explore. Is it a foundation that is going to float? If that's your guess, then the answer is a big no. Consider you are going to construct a 4-story building with 2-level parking system. Initially, you will be digging out the earth, just keep it aside, and then you will be digging out the second layer of earth. So this forms your total excavated soil, and at the bottom of excavation, you will be placing your raft foundation, and this is your raft foundation, and above which you will be making your basement and superstructure, and here is your superstructure. If W is the weight of the building altogether, and if this weight equalizes the weight of the excavated soil, then your foundation is known as floating foundation. Here, the weight of excavated soil is simply replaced or displaced by the building of same weight. Hence, the soil underneath the building will not experience any additional stresses
due to your construction. And this forms your floating foundation. Thank you. Now આપણે આગળ જોઈએ. Cases may arise where we cannot have a fully floating foundation. The foundation of this type are sometimes called partially compensated foundation. While dealing with the floating foundation, we have to consider the following two types of the soil. Type 1 soil. The foundation soil are of such a strength that shear failure of the soil will not occur under the building load, but the settlement and partial differential settlement will be too large and will constitute a failure of the structure. A floating foundation is used to reduce the settlement to an acceptable value. કે ભાઈ એવી સોઇલ હોય કે જેમાં ડાયરેક્ટ કાંઈ શિયર ફેલર થતું ન હોય પણ ડિફરન્ટિયલ સેટલમેન્ટ એમાં થતું હોય કે ભાઈ બિલ્ડિંગ એક બાજુ નહીં તો પણ બીજી બાજુ એનું સેટલમેન્ટ પહેલી બાજુ કરતાં વધુ થતું હોય તો એને આપણે ડિફરન્ટિયલ સેટલમેન્ટ આપણે કોને કહેવાય શું છે એ બધું આપણે સ્ટડી કરી ચૂક્યા. તો એવી જગ્યાએ તમે જો ફ્લોટિંગ ફાઉન્ડેશન યુઝ કરો છો તો બિલ્ડિંગનું સેટલમેન્ટ ઘટી શકે છે અને એમાં જે ફેલર થવાનું છે એના ચાન્સીસ ઘટી શકે છે. Type 2. The shear failure of the foundation soil is so low that rupture of the soil would occur if the building were to be founded at the ground level. In absence of the strong layer at a reasonable depth, the building can only be built on the floating foundation with reduce the shear stress so to an acceptable value. Solving this problem solve the settlement problem. ટૂંકમાં જ્યાં હાર્ડ સ્ટ્રેટા બહુ ઊંડો હોય ત્યારે આપણે આ ટાઈપનું આખું ફ્લોટિંગ ફાઉન્ડેશન કરી નાખીએ તો બિલ્ડિંગમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય, શિયર સ્ટ્રેસ રિડ્યુસ થઈ જાય છે. નાવ નેક્સ્ટ ટોપિક છે કોન્ટેક્ટ પ્રેશર. મારા ખ્યાલથી ફ્લોટિંગ ફાઉન્ડેશન બધાને સમજણ આવી ગયું હોય છે કે ભાઈ એક માસ છે તમે જે એસ્કેવેટ કરો છો એનો લોડ ઇઝ ઇક્વલ ટુ તમારા બિલ્ડિંગનો લોડ થાય એને કહેવાય છે ફ્લોટિંગ ફાઉન્ડેશન. નાવ નેક્સ્ટ ટોપિક કોન્ટેક્ટ પ્રેશર. કોન્ટેક્ટ પ્રેશર એટલે કેની વાત થાય છે કે ભાઈ આપણું ફૂટિંગ છે એ કંઈક સોઇલ ઉપર રેસ્ટ થયેલું હોય છે તો એ ફૂટિંગ અને સોઇલ વચ્ચે જે કંઈ બી કોન્ટેક્ટ થાય છે અને જેની આ પ્રેશર જનરેટ થાય છે એને કહેવામાં આવે છે કોન્ટેક્ટ પ્રેશર. A contact pressure is defined as a vertical pressure acting at the surface of the contact between the base of the footing and underlying soil mass. કે ભાઈ સોઇલ લાઇન અને બેઝ ઓફ ધ ફૂટિંગનું જે કંઈ બી સરફેસ છે એ બે વચ્ચે જે કંઈ બી કોન્ટેક્ટ જનરેટ થાય છે અને ત્યાં કંઈક સ્ટ્રેસીસ જનરેટ થાય છે એને કહેવામાં આવે છે કોન્ટેક્ટ પ્રેશર. ઇન ઓર્ડર ટુ સિમ્પ્લિફાય ધ ડિઝાઇન ઓફ ધ ફૂટિંગ, it is usually assumed that under a uniform loaded footing, the distribution of contact pressure is uniform. કે ભાઈ લોડેડ એક ફૂટિંગ છે તો એની ઉપર જે કંઈ બી કોન્ટેક્ટ પ્રેશરનું ડિસ્ટ્રીબ્યુશન થશે એ યુનિફોર્મ જ થશે એવું એક આપણે એઝ્યુમ કરીએ છીએ બટ એવું હોતું નથી. However, this is a simplified assumption. It not always the valid because the distribution of contact pressure depend on the flexure rigidity of the footing and the elastic property of the underlying soil. અંદર નીચે કઈ જાતની સોઇલ છે એની ઉપર ડિપેન્ડ કરે છે કોન્ટેક્ટ પ્રેશર. If the footing is perfectly flexible, the distribution of contact pressure is uniform irrespective of the type of the underlying soil mass. If the footing is perfect rigid, the distribution of the contact pressure depend on the type of the underlying soil mass. આપણે ફિગર જોશું આગળ હજી એટલે તમને અંદાજ આવી જશે કે કઈ રીતનું આમાં ડિસ્ટ્રીબ્યુશન ઓફ સ્ટ્રેસ કઈ રીતનો ગ્રાફ જનરેટ થાય છે ને કઈ રીતે એનું કોન્ટેક્ટ પ્રેશર જનરેટ થાય છે જે આપણે આગળ આવશે ફિગર એમાં આપણે સમજશું. કોન્ટેક્ટ પ્રેશર ઓન સોઇલ. Figure show the qualitative contact pressure distribution under the flexure and rigid footing resting on the saturated clay and subject to a uniform load Q. આપણે ક્લે સોઇલની વાત થાય છે. ઓકે, આ ક્લે સોઇલ રિજિડ અને આ ફ્લેક્સિબલ એનું આખું કોન્ટેક્ટ પ્રેશર છે. ક્લે સોઇલમાં કઈ રીતે કોન્ટેક્ટ પ્રેશર જનરેટ થાય છે જો તમે આ રિજિડમાં જો તમે ફૂટિંગ કઈ ઇફેક્ટની સ્ટ્રેટ રહે છે આમાં જો ફ્લેક્ચર થઈ જાય છે આખું ફ્લેક્ચરમાં ફ્લેક્ચર થાય રિજિડમાં તો સ્ટ્રેટ જ રહે ફૂટિંગ. When the footing is flexure, it deform into the shape of bowl. જો ફ્લેક્ચર છે તો એ બાઉલના શેપમાં ડિફોર્મ આખું થાય છે ફૂટિંગ.
with the maximum deflection at the center. The contact pressure distribution is uniform. If the footing is rigid, the settlement is uniform. Rigid છે તો એ આખું સેટલમેન્ટ જે ઉપર જાય આખું યુનિફોર્મ સેટલમેન્ટ, આખું અપવર્ડ પ્રેશર યુનિફોર્મ છે. આ બેન્ડમાં કંઈ ફૂટિંગમાં નથી, આમાં જો આખું બાઉલ ટાઈપનું આખું બેન્ડિંગ થઈ ગયું છે. The contact pressure distribution is maximum at the center determined for the elastic mass. If in elastic mass beyond a certain limiting value of stress, the plastic flow occur and the pressure become finite. આમાં જસ્ટ આપણે એ જે નોટ કરો છો ફિગરમાં કે ભાઈ આમાં રિજિડ ફૂટિંગ છે ત્યારે ક્લેમાં જે પ્રેશર આવે છે આખું આમ અનડિસ્ટર્બ પ્રેશર આવે છે એ રિજિડમાં આખું યુનિફોર્મ સેટલમેન્ટ કરશે, બટ ફ્લેક્સિબલમાં આખું બાઉલ ટાઈપનું સેટલમેન્ટ કરશે. નાવ contact pressure on sand. In the case of the flexible rigid footing resting on the sand and subject to uniform distribution load Q, the quantitative contact pressure distribution shown in a figure. In this case, the edge of the flexible footing undergo a large settlement than the center. આપણે જોઈએ સેન્ડની વાત છે, ફ્લેક્સિબલમાં સેન્ડી આમાં લાર્જ સેટલમેન્ટ થાય છે સેન્ટર કરતાં. The soil at the center is confined and therefore has a high module of elasticity and deflect less for the same contact pressure. The contact pressure is a uniform. જે contact pressure છે એ યુનિફોર્મ છે, બટ અહીંયા ઓછું થાય સેટલમેન્ટ, અહીંયા વધુ થશે. Now in case of the rigid, the settlement is uniform. The contact pressure increase from 0 at the edge to the maximum at the center. In the case of the rigid footing, the settlement is uniform. The contact pressure increase from 0 at the edge to a maximum at the center. The soil become unconfined at the edge as a low modulus of the elasticity. However, if the footing is embedded, there would be finite contact pressure at the edge. આપણે એની ફિગર જોઈએ. જો આમાં રિજિડ ફૂટિંગ ઓન સ્ટેન્ડી યુનિફોર્મ જ રહેશે રિજિડમાં, બટ આમાં શું વાત કરી છે કે ભાઈ કોન્ટેક્ટ પ્રેશર ઇન્ક્રીઝ ફ્રોમ 0 એટ ધ એજ ટુ ધ મેક્સિમમ એટ સેન્ટર. જો તમે કોન્ટેક્ટ પ્રેશર જો અહીંયા બહુ ઓછું છે 0 એટ એજ અને મેક્સિમમ એટ સેન્ટર, આ એનું કોન્ટેક્ટ પ્રેશર નીચે આ ઇન્ડિકેટ કરે છે. સો કોન્ટેક્ટ પ્રેશર આપણે ક્લે અને સેન્ડી સોઇલમાં રિજિડ અને ફ્લેક્સિબલ ફૂટિંગની કઈ રીતનું હોય છે એનું આપણે ફિગરમાં વ્યવસ્થિત રીતે સમજ્યા છે. સો મને એવું ડાઉટ નહીં હોય તમને કોન્ટેક્ટ પ્રેશરમાં કે ભાઈ કઈ રીતે આખું પરફોર્મ કરે છે. નાવ આજે આપણે ફ્લોટિંગ અને કોન્ટેક્ટ પ્રેશર જોયું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જે ટાઈપ્સ ઓફ પેવમેન્ટ અને જે લોડિંગ કન્ડિશન બાકી છે કે ભાઈ ફિલ્ડમાં કઈ રીતે આપણે લોડિંગ આપણે બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવું બાય ફિલ્ડ મેથડ, એ જે આપણે ટોપિક બાકી છે એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આજનો લેક્ચર અહીંયા અટકાવીએ. થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ.